ધાનેરા તાલુકામાં ગ્રામ પંચાયતની સામાન્ય અને પેટા ચૂંટણીઓનો માહોલ જામી રહ્યો છે। આજે ઉમેદવારી પત્ર ભરવાના દિવસે સરપંચ અને વોર્ડ સભ્ય પદ માટે અનેક ઉમેદવારોએ પોતાના ટેકેદારો સાથે સરકારી કચેરી તરફ કૂચ કરી હતી। આજે સિયા અને સરાલ ગ્રામ પંચાયત માટે સરપંચ પદ માટે 2 ઉમેદવારી પત્રો રજૂ થયા હતા। ગઈકાલ અને આજની ગણતરી પ્રમાણે 45 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી માટે કુલ 3 ઉમેદવારી પત્રો સરપંચ પદ માટે નોંધાયા છે। આ ઉપરાંત સરાલ અને સિયા ગ્રામ પંચાયત માટે વોર્ડ સભ્ય પદ માટે પણ એક ઉમેદવારી પત્ર નોંધાયું છે। ધાનેરા તાલુકાની 45 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને 2 ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાશે। આજે મામલતદાર કચેરી ખાતેથી આશરે 100 જેટલા ઉમેદવારી પત્રોનું વિતરણ થયું હતું। ચૂંટણીના દિવસો નજીક આવતા જ રાજકીય ગરમાવો વધી રહ્યો છે અને ઉમેદવારો તેમજ તેમના ટેકેદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે।